शिक्षा का अधिकार के अनुसार हर एक स्कूल में स्कूल प्रबंधक समिति होनी चाहिए और उसमें बच्चों के माता पिता का होना आवश्यक है। और इस समिति का काम है कि स्कूल पर निगरानी रखना और वंचित समूह के बच्चों को सुविधाएं उपलब्ध कराना है। लेकिन गुजरात राज्य के सुरेंद्रनगर जिले के कानपुर प्राथमिक शाला में ऐसे सभ्यों को चुना जाता है जिनको सिर्फ सिग्नेचर करना आता हो और उसके अलावा कुछ भी जानकारी नहीं दी जाती। शिक्षण समिति हुआ है एना विषय तुमने खबर छे? हां आवे रे आसे भी मां केला टाइम थी નિશાળમાં કોઈ બીજા કામ થયા એવું આપણ ન ખબર હોય મને તે કા બે ના સહી કરી જાય ને સહી કરી દેવી આપણે બીજું કઈ આપણે શિક્ષણ સમિતિ કેટલા ટાઈમ થી છે તમે કેટલા ટાઈમ થી માં સાથે માં સૌ ઉત્તમ ત્રીજું વર્ષ છે લગભગ ત્રીજું વર્ષ ત્રણ વર્ષ થી તો એમાં વર્ષે વર્ષે સભ્યો બદલવાનો હોય એની તમને ખબર છે ના એ ખ્યાલ છે નહીં અને તમે આ શિક્ષણ સમિતિમાં છો તો કયા વિકાસના કામ થયા ત્રણ વર્ષમાં એ કોઈ કામ તો કોઈ નથી થયું જો શિક્ષણ સમિતિની રચના ખાલી બેન એમના હાથે કરી અને ઘેર ઘેર જઈ અને સહીઓ કરાવી દે છે અને એમને ખુદને એવી જાણ બી નથી કરતા કે તમે સભ્ય છો બરાબર એ સહી લેવા માટે જ એમને બોલાવે છે જ્યારે ત્યારે કોઈને કોઈ બહાને આવી અને સહી કરાવી દેશે બાકી શાળાની શિક્ષણ સમિતિ શું છે કઈ ગ્રાન્ટ ક્યારે આવે છે કોઈ બેન વાલીને કોઈ પણ વ્યક્તિને ખબર નથી શિક્ષા કા અધિકાર આરટી કે તહેત સ્કૂલ પ્રબંધક સમિતિ કાર્યરત કરને કે લીએ આપ સબ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જી ડી કનાની કો કોલ કરકે દબાવ બનાએ ઉનકા નંબર હૈ 9909970219 મેં હું નીરુ રાઠોડ ઇન્ડિયા નડ કે લીએ